હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 1 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો તમને થોડી ઘણી એનાઉન્સમેન્ટ કરવાની છે. તો આજથી આપણે ડિસેમ્બર મહિનાના કરંટ અફેર ચાલુ કરીએ છીએ. હવે બાકી રહેલા વિડીયોમાં નવેમ્બરના 1 થી 15 નવેમ્બર સુધીના વિડીયો બાકી છે. તો એ શોર્ટ ટાઈમમાં તમને યુટ્યુબમાં પણ મળી જશે અને આપણી એપ્લિકેશનમાં પણ મળી જશે, બરાબર. અને બાકી રહી ઈ મેગેઝિન અને ટેસ્ટ. તો ટેસ્ટ અત્યારે સપ્ટેમ્બર મહિના સુધીની એપ્લિકેશનમાં અવેલેબલ થઈ ચૂકી છે, બરાબર. બાકી રહી છે હવે ઓક્ટોબરની અને નવેમ્બરની ટેસ્ટ, બરાબર. તો એ પણ હમણાં તમને 1-2 દિવસની અંદર છે એપ્લિકેશનમાં તમને ટેસ્ટ પણ મળી જશે. ઓકે. બીજી વાત કરીએ હવે આજના દિવસની અંદર કેટલા વિડીયો આવશે. તો આજના દિવસની અંદર તમને કુલ 5 વિડીયો બેક ટુ બેક મળશે. 1 થી લઈ અને 5 ડિસેમ્બર સુધીના તમામ જે કરંટ અફેરના વિડીયોઝ છે હું આજના દિવસમાં પબ્લિશ કરીશ. આજનો જે 6 ડિસેમ્બરનો વિડીયો છે આવતીકાલે પબ્લિશ થશે. 6 અને 7 ડિસેમ્બરનો શક્ય હશે તો આવતીકાલે સાથે પબ્લિશ કરી દઈશ, બરાબર. તો પછી મારો ટાર્ગેટ એવો રહેશે કે રેગ્યુલર આપણા વિડીયો આવે અને કોઈ પણ પ્રકારનો છે કરંટ અફેરની અંદર ગેપ ના પડે, બરાબર. તો હમણાં હવે ચીફ ઓફિસરની એક્ઝામ પણ આવે છે. તો એ પહેલા મારો થોડોક એવો ટાર્ગેટ રહેશે કે આવનારા 2-3 દિવસની અંદર છે હું તમને નવેમ્બરના જે 1 થી 15 નવેમ્બરના વિડીયો બાકી છે, કદાચ મારી કોશિશ એવી રહે કે પહેલા હું એ વિડીયો પૂરો કરવાનો પ્રયાસ કરું તો કદાચ 1-2 દિવસ તમને ડિસેમ્બરના વિડીયો ના આપી શકું. તો અને ડિસેમ્બરના વિડીયો હવે ચીફ ઓફિસરની એક્ઝામમાં આવવાના પણ નથી, બરાબર. એમાંથી કોઈ પણ કરંટ અફેરનો ક્વેશ્ચન નીકળવાનો નથી કેમ કે તમારી હોલ ટિકિટ પણ આવી ગઈ છે, બરાબર. તો ધેટ્સ વાય છે અત્યારે હું મારો જે પહેલો ટાર્ગેટ રહેશે નવેમ્બરના વિડીયો પૂરો કરવાનો રહેશે, બરાબર. અને બાકી ઓક્ટોબરની મેગેઝિન આવી ગઈ છે. નવેમ્બરના જેવા વિડીયો કમ્પ્લીટ થશે એવી તમને નવેમ્બરની ઈ મેગેઝિન પણ તમને મળી જશે. ઓકે. તો લગભગ હવે 4 થી 5 દિવસની અંદર જેટલો પણ બાકી રહેલો ગેપ છે એ મારો પૂરો કરવાનો પૂરો પ્રયાસ રહેશે. ઓકે. તો શરૂ કરીએ હવે આજનો 1 ડિસેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એમણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડના અભ્યાસક્રમને અભિન્ન અંગ તરીકે રજૂ કરવા માટે ભારતની ટોચની કુલ કેટલી ઇજનેરી સંસ્થાઓ સાથે સમજૂતી કરાર કરેલા છે? તો ટોચની કુલ 6 ઇજનેરી સંસ્થાઓ સાથે આ માટે કરાર કર્યા છે. હવે આ 6 ઇજનેરી સંસ્થા છે, બરાબર, એની સાથે કોણે કરાર કર્યો છે? તો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ, બરાબર. તો એણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડના અભ્યાસક્રમને અભિન્ન અંગ તરીકે રજૂ કરવા માટે કુલ 6 ઇજનેરી સંસ્થાઓ સાથે એમઓયુ સાઇન કર્યા છે. હવે આ 6 એમઓયુ છે, બરાબર, એ કઈ કઈ ઇજનેરી સંસ્થાઓ સાથે કર્યા છે? તો એમાં મોસ્ટલી બધી આઈઆઈટી છે, બરાબર. જેમ કે અહીંયા તમે જોવો છો આઈઆઈટી બીએચયુ છે. ઓકે. પછી એક આ માલવિયા નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, આ જયપુરમાં આવેલી છે રાજસ્થાનની અંદર, બરાબર. આને બાદ કરીને મોસ્ટ ઓફ બધી આઈઆઈટી એનઆઈટી જ છે. જેમ કે તમે જો આઈઆઈટી ઇન્દોર છે, બરાબર, આઈઆઈટી પટના છે, આઈઆઈટી મદ્રાસ છે, બરાબર, અને એક એનઆઈટી ત્રિચી છે. તો કુલ આવી 6 સંસ્થાઓ સાથે, બરાબર, બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડે આ માટે કરાર કરેલા છે. ઓકે. ત્યાંથી આગળ જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ નાગાલેન્ડના કેટલામા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી? તો હાલમાં જ નાગાલેન્ડ રાજ્યનો કેટલામો સ્થાપના દિવસ હતો? 60મો સ્થાપના દિવસ હતો. ક્યારે હતો? તો કે 1 ડિસેમ્બરે. તો આન્સર આવશે 1 ડિસેમ્બરે. નાગાલેન્ડ છે એનો 60મો સ્થાપના દિવસ હતો અને એ સમયે નાગાલેન્ડ છે ભારતનું કેટલામું રાજ્ય બન્યું? તો કે 16મું, બરાબર. બાકી વાત કરું તો નાગાલેન્ડના જે મુખ્યમંત્રી છે અત્યારે કોણ છે? નેફ્યુ રિયો છે અને તેની રાજધાની શું છે? કોહિમા. ઓકે. અને ત્યાં નાગાલેન્ડના રાજ્યપાલ કોણ છે? જગદીશ મુખી છે. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? હાલમાં વિશ્વ એડ્સ દિવસની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવેલી. આ પણ 1 ડિસેમ્બરે ઉજવાય છે. તો હાલમાં જ 1 ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે. અને એડ્સ પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ 1 ડિસેમ્બર ઉજવાય છે. એડ્સ છે એ કયા વાયરસના કારણે થાય છે? તો એડ્સ જે વાયરસના કારણે થાય છે એનું નામ છે HIV. ઓકે. એડ્સ છે જે વાયરસના કારણે થાય છે, બરાબર. તો એ વાયરસનું નામ શું છે? તો કે HIV. HIV નું પૂરું નામ પણ તમને ઘણીવાર પરીક્ષામાં પૂછે છે. જેમ કે HIV નું પૂરું નામ શું થાય? તો કે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ. તો આ HIV નું પૂરું નામ છે. ઓકે. બાકી એડ્સ છે, બરાબર, એ એક પ્રકારનો રોગ છે જેનું પૂરું નામ થાય છે એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ.
બરાબર, એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ એનું પૂરું નામ છે. થીમ આની પૂછી શકે 2022 માટેની આની થીમ છે ઇક્વલાઇઝ. જો આવી એકદમ શોર્ટ થીમ હોય ને એના પરીક્ષામાં આવવાના ચાન્સ ખૂબ વધી જાય. બરાબર, જેમ કે અહીંયા તમને ઇક્વલાઇઝ આપેલું છે, એકદમ ટૂંકી થીમ છે. બરાબર, એટલે ક્વેશ્ચન ટાઈપ કરવા વાળાને પણ ઓછી મજૂરી થાય. મેઇનલી તમને જ્યારે થીમ પૂછે ને, થીમ વાળા ક્વેશ્ચન આવે, મેઇનલી મોટે ભાગે આવા હોય. એમ નથી કહેતો કે દર વખતે આવા હોય, ઘણી વખત લાંબી થીમ પણ પરીક્ષામાં તમને જોવા મળે જીપીએસસી ની અંદર, પણ મોટે ભાગે આવું હોય કે ભાઈ ટૂંકી થીમ હોય એ આવવાના ચાન્સ વધારે રહે. બરાબર, તો આ વિશ્વ એડ્સ દિવસની 2022 માટેની થીમ છે ઇક્વલાઇઝ. બરાબર, અને સૌ પ્રથમ વખત આ દિવસ છે બરાબર 1988 માં ઉજવવામાં આવેલો છે. અહીંયા કરેક્શન કરી લેજો, 2022 ની થીમ છે, 21 નથી. નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ સંસ્કૃતમાં બનેલી સૌથી પહેલી સાયન્સ ડોક્યુમેન્ટરી એને સૌથી પ્રથમ વખત છે ગોવા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલના 53મા સંસ્કરણમાં પ્રદર્શિત કરવામાં આવેલી હતી. બરાબર, આનું નામ જણાવો. તો સૌથી પહેલી સંસ્કૃતમાં બનેલી ફિલ્મ છે અને એ પાછી સાયન્સ ડોક્યુમેન્ટરી ઉપર બની છે. ઓકે, તો આ તમારે ખાલી આ જે ગોવા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અંદર આ જે ફિલ્મ પ્રદર્શિત થઈ છે, તમારે માત્ર ને માત્ર એનું નામ કહેવાનું છે. તો એનું નામ શું છે? એનું નામ છે યાનમ. ઓકે, તો આ યાનમ છે બરાબર, એક પુસ્તકના આધારે તૈયાર કરવામાં આવી છે. આ મૂવી છે આખું પુસ્તકના આધારે તૈયાર કરી છે, જેનું નામ છે યાનમ. ઓકે, તો આ પુસ્તક છે કોણે લખેલું છે? તો કે રાધાકૃષ્ણ એમના દ્વારા પુસ્તક લખવામાં આવેલું છે. પુસ્તકનું નામ શું છે? પુસ્તકનું નામ છે માય ઓડિસી. માય ઓડિસી આ પુસ્તકનું નામ છે. એના આધારે આખી આ ફિલ્મ તૈયાર થઈ છે. ઓકે, આખી સાયન્સ ડોક્યુમેન્ટરી ઉપરની ફિલ્મ છે, સંસ્કૃત ભાષામાં બનેલી ફિલ્મ છે. તો બહુ જ અગત્યનો પોઈન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ. તો આ તો આટલી વાત થઈ ગઈ માત્ર આ ફિલ્મ રિલેટેડ. હવે અહીંયા બીજું પણ એક મહત્વનો પોઈન્ટ છે, ગોવા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ. બરાબર, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા જેનું આયોજન હાલમાં ગોવામાં થયેલું છે. તો એનું હાલમાં કેટલામું સંસ્કરણ થયું છે? તો કે 53મું. થોડીક વાત એની કરી લઈએ, જેટલા પણ અગત્યના પોઈન્ટ છે હું તમને જેટલા અગત્યના પોઈન્ટ તમને કરાવું છું ને, તમને જે ક્વેશ્ચન આવશે લગભગ 99% એની બહારનો નહીં હોય. 100%ની ગેરંટી તો ન આપી શકીએ, કેમ કે થોડું ઘણું કદાચ કંઈક આવી જાય, પણ મોસ્ટલી તમારા માટે કદાચ જે અગત્યના પોઈન્ટ જેટલા પણ બને છે આમાંથી એ બધું જ આવી જશે. જેમ કે તમને હું વાત કરું, બરાબર, કે પ્રશ્ન એમ પૂછે કે ભાઈ આ ગોવા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ છે એના માટે ફોકસ કન્ટ્રી કયું હતું? તો ફોકસ કન્ટ્રી કયું છે એના માટે? તો કે ફ્રાન્સ છે. બરાબર, બીજું એવું પૂછે બેસ્ટ ફિલ્મ એવોર્ડ કોને મળેલો? પ્રશ્ન એમ પણ પૂછે બેસ્ટ ફિલ્મ એવોર્ડ કોને મળેલો આની અંદર? બરાબર, ગોવા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ ફિલ્મ એવોર્ડ કોને મળેલો? ક્વેશ્ચન એવી રીતે પણ પૂછે. ક્વેશ્ચન એમ પણ પૂછે કે ભાઈ ગોલ્ડન પીકોક એવોર્ડ આની અંદર કોને મળેલો? બેના આન્સર સેમ જ આવશે, આઈ હેવ ઇલેક્ટ્રિક ડ્રીમ. આઈ હેવ ઇલેક્ટ્રિક ડ્રીમ. બરાબર, આ કોસ્ટારિકા દેશની ફિલ્મ છે, એને આ બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળેલો છે. ઓકે, ત્યાં સુધી ક્લિયર. બેસ્ટ એક્ટરનો એવોર્ડ, બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ કોને મળેલો? તો કે ડેનિયોલા નવારોને. એમણે આ જ મૂવીની અંદર કામ કરેલું હતું, આઈ હેવ ઇલેક્ટ્રિક ડ્રીમ્સમાં. તો એને એ માટે આ પુરસ્કાર મળેલો છે બેસ્ટ એક્ટ્રેસનો. ઓકે, ત્યાં સુધી ક્લિયર થઈ ગયું. પછી આવે બેસ્ટ એક્ટર. તો બેસ્ટ એક્ટરનો પુરસ્કાર કોને મળેલો છે? તો કે વાહિદ મોબા શેરીને. વાહિદ મોબા શેરી મારા ખ્યાલથી ઈરાનના છે, તો એમને આ પુરસ્કાર મળેલો છે બેસ્ટ એક્ટરનો. ઓકે, ત્યાંથી આગળ જઈએ તો ક્વેશ્ચન એવો આવે કે સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કોને મળેલો છે? એકાદ વાર ક્વિક ન્યૂઝમાં આપણે જોઈ ગયા છે, છતાં એ તમને રિવાઇઝ થઈ જશે. તો સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આમાં મળેલો છે કાર્લોસ સૌરાને, સ્પેનના વ્યક્તિ છે. ત્યાં સુધી ક્લિયર. ઇન્ડિયન ફિલ્મ પર્સનાલિટી ઓફ ધ યર કોને મળેલ છે? આ બધા મેં ક્વિક ન્યૂઝમાં એક વખત લઈ લીધા છે. તો ઇન્ડિયન ફિલ્મ પર્સનાલિટી ઓફ ધ યર નો પુરસ્કાર છે આ કોને મળેલો છે? તો કે ચિરંજીવીને મળેલો છે. ઓકે, ત્યાં સુધી ક્લિયર થઈ ગયું. ત્યાંથી આગળ જઈએ તો આવે છે યુનેસ્કો ગાંધી પુરસ્કાર. આમાં કોને મળેલો? તો કે નારગેસીને. યુનેસ્કો ગાંધી પુરસ્કાર નારગેસીને મળેલો. એના પછી ભારતની ફિલ્મો માટે જ્યુરીના અધ્યક્ષ કોણ હતા? ઓકે, આ બધા જે એવોર્ડ આપે, બરાબર, એના માટે એક જ્યુરી બેસાડવામાં આવે. ઓકે, જ્યુરીમાં 3-4 સભ્ય હોય, બરાબર, અને એમાં એક મેઇન વ્યક્તિ હોય. બરાબર, તો એ મેઇન વ્યક્તિ એટલે કે જ્યુરીના અધ્યક્ષ. બરાબર, કે ભાઈ ફલાણો એવોર્ડ કોને આપવો? બરાબર, તો એ માટે એક આખી જ્યુરી બેઠાડવામાં આવે. ઓકે, જે આપણે કમિટી કહીએ કે બરાબર, તો એ કમિટીના અધ્યક્ષ કોણ છે? એ કમિટીના ફિલ્મમાં જ્યુરી કહેવાય. તો જ્યુરીના અધ્યક્ષ આમાં છે વિનોદ ગણાત્રા. ઓકે, ભારતીય ફિલ્મો માટે. આંતરરાષ્ટ્રીય ફિલ્મો માટે કોણ છે? તો કે નદાવ લાપીડ.
બરાબર, નદાવ લાપિડ આ પણ મારા ખ્યાલથી ઈરાનના છે, તો એમને આ મળેલો છે. ઓકે, તો આટલા અગત્યના પુરસ્કાર છે, આમાંથી તમારે યાદ રાખવાના છે, અને આટલા અગત્યના પોઈન્ટ છે જે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાંથી મહત્વના છે. ત્યાંથી આગળ જઈએ તો મેરિયમ વેબસ્ટર એમના દ્વારા કયા શબ્દને વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવેલો છે? તો મેરિયમ વેબસ્ટર એમણે એક શબ્દને વર્ડ ઓફ ધ યર, જુદી જુદી ડિક્શનરીઓ છે પોતાની રીતે વર્ડ ઓફ ધ યર જાહેર કરે છે, બરાબર. તો સૌથી પહેલા કોલિન્સ ડિક્શનરી છે, બરાબર, એને હોમેર છે, બરાબર, આ શબ્દને વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો હતો, બરાબર. અને હવે અત્યારે મેરિયમ વેબસ્ટરનું વાત થઈ છે, બરાબર. તો મેરિયમ વેબસ્ટર છે, બરાબર, એમણે હાલમાં વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો છે ગેસ લાઇટિંગને. હવે ગેસ લાઇટિંગ શું છે એ શબ્દ વિશે પણ થોડુંક જાણી લઈએ. તો મનોવૈજ્ઞાનિક માધ્યમથી છે કોઈ વ્યક્તિ છે, બરાબર, એનું મનોબળ તોડી નાખવું, બરાબર. અહીંયા તમને થોડુંક એકદમ શુદ્ધ ગુજરાતી કીધું છે, પણ હું તમને એકદમ ઇઝી લેંગ્વેજમાં સમજાવવાનો પ્રયાસ કરું છું, એટલા માટે હું તમને કહું છું કે ભાઈ આ ગેસ લાઇટિંગ શું છે, તો કે મનોવૈજ્ઞાનિક રીતે, માનસિક રીતે કોઈને તોડી પાડવું, બરાબર. તો એ ટાઈપનો જે વ્યવહાર કરવામાં આવે, બરાબર, એને કહેવાય ગેસ લાઇટિંગ. તો મેરિયમ વેબસ્ટર છે ગેસ લાઇટિંગ શબ્દ છે, બરાબર, એને ગેસ લાઇટિંગ શબ્દને વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો છે. હવે બીજી પણ કેમ્બ્રિજ ડિક્શનરી, કોલિન્સ નહીં, પેલા મારાથી મિસ્ટેક થઈ ગઈ. તો કેમ્બ્રિજ ડિક્શનરી છે એને વર્ડ ઓફ ધ યર કોને જાહેર કર્યો તો કે હોમેરને. ઓકે, હોમેર શું છે? તો હોમેર કે અથવા તો હોમર કહેવાય, એકચ્યુઅલમાં પ્રોનાઉન્સિએશન હોમર થાય. તો હોમર છે, બરાબર, એક ગ્રીક કવિ પણ છે. ઓકે, પણ અહીંયા કેમ્બ્રિજ ડિક્શનરી જે હોમર જાહેર કર્યું છે, બરાબર, એ શેના માટે જાહેર કર્યું છે? જે બેઝબોલની અંદર જે વ્યક્તિ હોમરન લગાડે અને જે હોમરન લગાવનાર વ્યક્તિ છે એને કહેવાય હોમર, બરાબર. તો એ સંદર્ભમાં, રમતના સંદર્ભમાં અહીંયા હોમર શબ્દનો ઉલ્લેખ કરેલો છે કેમ્બ્રિજ ડિક્શનરી. બાકી એક હોમર નામથી એક ગ્રીક કવિ અથવા તો પોએટ પણ છે, પણ એનો અહીંયા વાત નથી થતી, બરાબર. મેં તમને એ વખતે પણ કીધેલું હતું. ત્યાર પછીની વાત કરું તો કોલિન્સ ડિક્શનરી એને પર્મા ક્રાઇસિસ છે એને વર્ડ ઓફ ધ યર જાહેર કરેલું. એક સાથે ઘણા બધા ક્રાઇસિસ આવી જાય ને કહેવાય પર્મા ક્રાઇસિસ. તો કોલિન્સ ડિક્શનરી એ પર્મા ક્રાઇસિસ છે, બરાબર, એના વર્ડ ઓફ ધ યર જાહેર કરેલું છે. વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, યુપીએસસી ના નવા સભ્ય તરીકે હાલમાં કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો યુપીએસસી ના નવા સભ્ય તરીકે પ્રીતિ સુદાનની નિયુક્તિ કરવામાં આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ IISER એમણે ભારતની કઈ સંસ્થા સાથે કૃત્રિમ રૂપથી પ્રકાશ સંચય પ્રણાલી વિકસિત કરવા માટે કરાર કર્યા છે? તો આ માટે IIT ઇન્દોર સાથે કરાર કર્યા છે. થોડુંક આ ક્વેશ્ચન તમને કદાચ ના સમજાય, પણ હું તમને થોડુંક ઇઝી લેંગ્વેજમાં સમજાવું. કૃત્રિમ રૂપથી જે પ્રકાશ સંચયની પ્રણાલી છે, મેઇનલી વનસ્પતિ છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક બનાવે. ઓકે, અહીં સુધી તમને ખબર છે. તો હવે અહીંયા કેવી ટેકનોલોજી વિકસિત કરવા જઈ રહ્યા છે કે ભાઈ જે સૂર્યના કિરણો છે અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રકાશ છે એને એબ્ઝોર્બ કરી, બરાબર, અને ઇલેક્ટ્રિસિટી જનરેટ કરી શકાય, બરાબર. એટલે કૃત્રિમ રૂપથી પ્રકાશનો સંચય કરી શકાય. કોઈ પણ આપણે માની લો કે સૂર્યની જરૂર ના પડે, સૂર્ય વગર પણ આપણે પ્રકાશનો સંચય કરીને ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરી શકીએ, બરાબર. એ ટાઈપની પદ્ધતિ અહીંયા વિકસાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, બરાબર. તો એ IIT ઇન્દોર અને IISER બંને મળીને આ માટે કરાર કરી રહ્યા છે, બરાબર. વિશ્વનો સૌથી મોટો જ્વાળામુખી મૌના લોઆ 38 વર્ષોમાં સૌથી પહેલી વખત ફાટેલો છે, અને આ કયા દેશમાં આવેલો છે? આ હવાઈમાં આવેલો છે, બરાબર. આ જે આવેલો છે, ક્યાં આવેલો છે? તો કે હવાઈમાં આવેલો છે. નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ WHO એ મંકીપોક્સ રોગનું નામ બદલીને નવું નામ શું જાહેર કર્યું છે? હવે નવું નામ જાહેર તો કરી દીધું, પણ આને અપડેટ થતા લગભગ 2 વર્ષ જેવું લાગી જશે. આવું હું નથી કહેતો, આવું WHO જ કહે છે, કેમ કે અત્યારે મોસ્ટલી બધાના મગજમાં છે મંકીપોક્સ જ સેટ થઈ ગયું હોય. પણ હવે મંકીપોક્સનું નામ છે બદલીને નવું નામ શું જાહેર કર્યું છે એ આપણા માટે અગત્યનું છે, એમપોક્સ. પ્રશ્ન પરીક્ષામાં આવે મંકીપોક્સ રોગનું નવું નામ WHO શું જાહેર કર્યું? તો કે એમપોક્સ, બરાબર. 7 એપ્રિલ આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ઉજવીએ છીએ. 7 એપ્રિલના રોજ છે WHO ની સ્થાપના થયેલી યાદમાં આપણે દિવસ ઉજવીએ છીએ. મંકીપોક્સ માટે એક જ વેક્સિન છે, બરાબર, ઇમવાનેક્સ. ઓકે, ને આ ડેનમાર્કે બનાવી છે, તો આ આપણે યાદ રાખીશું. નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ ભારતે કયા દેશમાં 3 વૈજ્ઞાનિકો છે એને લિથિયમની શોધ માટે મોકલ્યા છે? તો લિથિયમની શોધ માટે ભારતે કુલ 3 વૈજ્ઞાનિકોને મોકલ્યા છે, અને આ મોકલ્યા છે આર્જેન્ટિનાની અંદર, બરાબર. કેમ કે અત્યારે આપણે
મોસ્ટલી ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર છે વધારે વેટેજ આપીએ છીએ, તો એના માટે બેટરી જોશે, બેટરી માટે લિથિયમ જોશે. તો અત્યારે બેટરીનો જે ઉદ્યોગ છે બરાબર, એ ભારતમાં આવનારા દિવસોની અંદર ખૂબ જ મોટા પાયે વિકાસ પામવાનો છે. તો એ માટે અત્યારે છે લિથિયમની શોધ માટે 3 વૈજ્ઞાનિકોને આપણે મોકલ્યા છે. ક્યાં મોકલ્યા? આર્જેન્ટિનામાં. ગ્લોબલ ટેકનોલોજી સમિટ 2022 એના કેટલામાં સંસ્કરણનું આયોજન નવી દિલ્હી ખાતે કરવામાં આવશે? તો કે 7મું સંસ્કરણ. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા કાર્બન કેપ્ચર યુટિલાઇઝેશન એન્ડ સ્ટોરેજ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે? આ નીતિ આયોગે જાહેર કર્યો છે કાર્બન કેપ્ચર યુટિલાઇઝેશન એન્ડ સ્ટોરેજ રિપોર્ટ. સાયન્ટિસ્ટની COP19 આ ક્યાં થઈ હતી? યાદ હોવું જોઈએ, પનામામાં. ઓકે, તેમાં કયા પ્રાણીને એપેન્ડિક્સ 1 માંથી મૂકીને એપેન્ડિક્સ 2 માં મૂકી દીધો છે? આપણે કેમ શેડ્યુલ 1, 2 એવી બધી કેટેગરી હોય, એવી રીતે આમાં સાયન્ટિસ્ટ છે એક પ્રકારનું એગ્રીમેન્ટ છે. આ એગ્રીમેન્ટ અંતર્ગત છે એવા પ્રાણીઓને સંરક્ષણ આપવામાં આવે છે કે જે લુપ્ત થવાના આરે આવેલા હોય, બરાબર. તો એના ઉપર ખૂબ ભારે પ્રોટેક્શન આપવામાં આવે છે. તો અત્યારે એક પ્રાણી છે એને એપેન્ડિક્સ 1 માંથી મૂકી એપેન્ડિક્સ 2 માં મૂકી દીધો છે. એપેન્ડિક્સ 1 માંથી એનું નામ કાઢી ક્યાં નાખ્યો? તો કે 2 માં. શું કામ? તો કે હવે એને સંરક્ષણની બહુ જરૂરિયાત ઓછી છે, બરાબર. કેમ કે જ્યારે સંરક્ષણની જરૂરિયાત હતી, બરાબર, તો એ વખતે છે એને એપેન્ડિક્સ 1 માં રાખેલો હતો, પછી હવે એપેન્ડિક્સ 2 માં મૂકી દીધો છે, બરાબર. કેમ કે હવે એની વસ્તી નિયંત્રિત થઈ ગઈ છે. તો આ પ્રાણીનું નામ છે સુમાત્રન વ્હાઇટ ગેંડો. સુમાત્રન સફેદ ગેંડો છે, બરાબર, એને એપેન્ડિક્સ 1 માંથી 2 માં મૂકી દીધો છે. રેડ્યુસિંગ હ્યુમન એટેક્સ યુઝિંગ હની બીસ રીહબ પ્રોજેક્ટ છે, એનું ઉદ્ઘાટન KVIC ના ચેરમેન મનોજ કુમારે કરેલું છે, બરાબર. તો આ પ્રોજેક્ટ છે ભારતના કુલ કેટલા રાજ્યોમાં હાલમાં શરૂ છે? પ્રશ્ન એવો છે. મેઇનલી જેવા પ્રશ્ન છે બીજા બનાવતા હશે કે ભાઈ આનું ઉદ્ઘાટન કોણે કરેલું, મનોજ કુમારે કરેલું, એ વસ્તુ હું ક્વેશ્ચનમાં તમને આપી દઉં છું, બરાબર. મારો પ્રશ્ન તમને શું છે કે ભાઈ આ પ્રોજેક્ટ અત્યારે કેટલા રાજ્યમાં ચાલે છે? તો કે 7 રાજ્યની અંદર ચાલે છે, બરાબર. બીજું આનું પૂરું નામ પણ પૂછી શકે, રીહબનું પૂરું નામ જણાવો તો રિડ્યુસિંગ હ્યુમન એટેક યુઝિંગ હનીબીસ, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખવું, બરાબર. તો આ બધા ક્વેશ્ચન તમને પૂછી શકે. તો અહીંયા 1 ડિસેમ્બરનો વિડીયો તો અહીંયા સમાપ્ત થઈ ગયો. મળીએ હવે 2 ડિસેમ્બરના વિડીયોમાં. તો આજના દિવસની અંદર હું કુલ 5 વિડીયો અપલોડ કરવાનો મારો પ્રયાસ રહેશે. બેક ટુ બેક 5 વિડીયો આવશે. લગભગ 1 કલાકની અંદર અથવા તો 2 કલાકની અંદર તમને આ 5 વિડીયો મળી જશે, બરાબર. તો ચેનલ ઉપર અત્યારે જોડાયેલા રહેજો, બરાબર. બેક ટુ બેક અત્યારે 5 વિડીયો આવ્યા કરશે. ઓકે, તો મળીએ થોડી ક્ષણોમાં 2 ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.